વેલકમ બેક. અને આજે આપણી રિકોલ સિરીઝમાં ફાસ્ટ ફોરવર્ડ રિકોલ સિરીઝ જેનો એસેન્શિયલ પર્પસ છે કે આપણે રિવિઝન્સ કરીએ એકદમ જલ્દી રીતે. એમાં આપણે આજે GS1 ને હેન્ડલ કરીશું, રાઈટ. અને ઓવરઓલ એનો સિલેબસ જોઈશું, GS1 માં મેથોડોલોજી અને ક્વેશ્ચન્સ કેવી રીતે એટેન્ડ કરવા, રાઈટ. સો લેટ અસ ગેટ ઇનટુ ધી સિલેબસ ફર્સ્ટ ઓફ ઓલ. સો GS નો સિલેબસ એસેન્શિયલી 15 ક્વેશ્ચન, 10 માર્કનો ઈચ, અરાઉન્ડ 200 વર્ડ્સની લિમિટ, ટોટલ 150. સો 150 માર્ક્સ તમને અહીંયાથી મળશે. GS1 માં મારા હિસાબે એની સ્કોર અબાઉટ 60 ઇઝ કન્સિડર્ડ ગુડ, એની અબાઉટ 65 ઇઝ વેરી ગુડ એન્ડ 70 ઇઝ લેજેન્ડ, રાઈટ. સો ધીસ ઇઝ ધી કમ્પોઝિશન. હવે આપણે સિલેબસ જોતા જઈએ. સી, આજના સેશનનો હેતુ, બરાબર, ફાસ્ટ ફોરવર્ડ સિરીઝનો હેતુ એક જ છે કે તમને રિલેક્સ ફીલ થાય, તમને એક પોઝિટિવ ફીલ થાય કે આ તો બધું આવડે છે, બરાબર, અને પેપરમાં અમને બધું જ લખી શકીશું. સો એક જનરલાઇઝ પોઈન્ટ ઓફ વ્યૂ હશે, બરાબર. ઘણા બધા ટોપિક નહીં આવડતા હોય તો બી આપણે એને લાઇટલી લઈ લઈશું. તો ધીસ ઇઝ રાધર અ ડિસ્ક્લેમર. કોઈએ બહુ ટેકનિકલ ડિટેલ્સ એક્સપેક્ટ કરવી નહીં, એટલીસ્ટ ફ્રોમ ધી GS1. જ્યાં આર્ટ એન્ડ કલ્ચરમાં હું મારું એક્સપર્ટીઝ બતાવીશ. પણ એનીવે, સો ધીસ યુ હેવ બીન વોર્ન્ડ. અને ચલો ચાલુ કરીએ. સો પર્પઝ ઇઝ ટેક એન્ડ મેક ધ સબ્જેક્ટ લાઇટ. ચલો, હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા શું પૂછે હિસ્ટ્રી? હાલો, હિસ્ટ્રી જનરલી 3-4 કમ્પોનન્ટ હોય. એક એન્શિયન્ટ હોય, મિડાઇવલ હોય, મોડર્ન હોય, બરાબર. સિમ્પલ ઇન્ડિયાની હોય, ગુજરાતની લઈ આવે. જો ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન પર 1 થી 2 સવાલ હોય છે, અને આ વખતે પણ એટલીસ્ટ એક સવાલ એક્સપેક્ટ કરજો. એટલે મોર ઓર લેસ ઇન્ડસ વેલીમાં શું હતું, કેમ હતું, મોટે ભાગે બધાને બધું ખબર છે. આમાં બહુ બધી ફેક્ટ્સ યાદ ના હોય તો પણ થોડી ઘણી ફેક્ટ્સ ને બનાવવાની. આના પર તમારે શું હોય છે, સબ્જેક્ટિવ ડાયરેક્શન આપશે. તમને એક ડાયરેક્શન આપશે જેના પર પૂછશે. જેમ કે હડપ્પન સિટીમાં એડમિનિસ્ટ્રેટિવ ફીચર્સ કેવા હતા, રાઈટ. સો તમને જે ખબર છે એને એડમિનિસ્ટ્રેટિવ પોઈન્ટ ઓફ વ્યૂમાં કન્વર્ટ કરી દેવાના. રિલીજીયસ એલિમેન્ટ હડપ્પન સિવિલાઇઝેશન પરથી શું આઈડિયા મળે છે. સો તમને એ ડાયમેન્શન્સ બદલતા આવડવું જોઈએ, રાઈટ. સો 1 કે 2 સવાલ અહીંયાથી એક્સપેક્ટ કરો. વૈદિક ટાઈમ, જૈનિઝમ, બુદ્ધિઝમ, નંદા ડાયનેસ્ટી. આઈ ગેસ જૈનિઝમ અને બુદ્ધિઝમ વચ્ચેના સેપરેશન ઓર એમાંથી એકાદ પર ઇન્ડિવિજ્યુઅલ ટોપિકનો એક સવાલ અહીંયાથી આવી શકે, રાઈટ. ફોરેન ઇન્વેજર્સ કોણે ક્યારે ભારત પર શું આક્રમણ કર્યું ને એની બધી શું અસરો થઈ, આ પણ ઓલ્ટરનેટિવ પેપરમાં પૂછાય છે. એકાદ વાર પૂછાય છે, એકાદ વાર નથી પૂછાયતો. સો એટલીસ્ટ 1 પેપર 3 વર્ષે તમે જુઓ તો આના પરથી તમને ઇન્વેઝન્સ પર સવાલ હોય છે, બરાબર. પછી ઇમ્પોર્ટન્ટ ડાયનેસ્ટીઝ ઓફ એન્શિયન્ટ ઇન્ડિયા, એમાં મૌર્ય, શૃંગા, સાતવાહન, કુષાણ, ગુપ્તા, ચાલુક્ય, રાષ્ટ્રકૂટાસ, વિજયનગર, પલ્લવા, ચોલા. આમાંથી મને જે ફીલ થાય છે, આઈ એમ જસ્ટ ટેલિંગ યુ, બધું તો વાંચી ના શકાય, આમ પણ તમે કર્યું હશે. યુ શુડ ડુ ફોર મૌર્યાસ, ગુપ્તાસ અને ચોલા અને ચેરા, ચોલા ચેરા પંડ્યા, એને જોઈ લેજો. અલગ અલગ કરંટ અફેર્સ, અલગ અલગ મૂવીઝ અને ઘણા બધા કન્ટેક્સને લીધે અત્યારે છે, તો એના આજુબાજુમાંથી કંઈક પૂછાઈ શકે. હવે આનું હિસ્ટ્રી અને આર્ટ એન્ડ કલ્ચર કનેક્ટેડ હોય તો આને લગતા એકાદ આર્ટ ફોર્મ પણ બને, તો એકાદ લોકેશન યાદ રાખીને આર્ટ ફોર્મ બનાવી દેવાના. આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આના પર વારંવાર સવાલ આવે છે. એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ઇન એન્શિયન્ટ ઇન્ડિયા, આ 2 થી 3 વાર બેઠો સવાલ પૂછાઈ ચુક્યો છે સિલેબસનો ટોપિક. સો યુ કેન ફોકસ ધેટ. બહુ જ ઇઝી છે. એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ક્યાં હતું, કેમ વિકાસ થયો, એ બધું. હિસ્ટોરિકલ એકાઉન્ટ્સ ઓફ ધી ફોરેન ટ્રાવેલર. ફોરેન ટ્રાવેલર એક દર 3-4 પેપર એકાદમાં પૂછાય છે. કોણે શું મૃતાંત કર્યું, આના એ વખતનું ભારત કેવું હતું, કાં તો કેવું કે છે, એક્સ ટ્રાવેલર આવ્યો તો એને બુદ્ધિઝમમાં શું જોયું હતું, એક્સ ટ્રાવેલર ગુપ્તાના કયા પીરિયડમાં આવ્યો હતો અને એને શું જોયું, બનાવી દેવાનું, કે બહુ ટેન્શન નહીં લેવાનું. ગુપ્તાનું ખબર હોય, ફોરેન ટ્રાવેલરનું નામ આપ્યું હોય. See, the learning purpose is only to generalize. હર્ષવર્ધન અને એના સમયમાં મોટા ભાગના શું કામ થયા હતા, એસેન્શિયલી ગુજરાત જોડેના એકાદ 2 પોર્શન છે અહીંયાથી જનરલી ગુજરાતના તમને જોવા મળશે. ગુજરાતની મેજર ડાયનેસ્ટી એટલે કે વંશજો, રાજા બધા કયા હતા, કેવા હતા, ક્યાં હતા, રાઈટ. આમાં ભાગવત સિંહ બધા અહીંયા મળી જશે. દિલ્હી સલ્તનત તમને કેવી જોવા મળી, બરાબર. ભક્તિ મુવમેન્ટ અને સૂફી મુવમેન્ટ, આના પર એટલો બધો સવાલ GPSC વાળા નથી પૂછતા. મુગલ એમ્પાયર પર ઓછા સવાલ ચાન્સીસ છે.
રાઇઝ એન્ડ ફોલ ઓફ મરાઠા એમ્પાયર. સી બહુ ક્લિયરલી તમે જો સિલેબસ વાંચો તો તમને ખબર પડી જાય કે બહુ જનરલાઇઝ પૂછે છે. યુરોપિયન ક્યારે આવ્યા, શું થયું, કેવી રીતે એ લોકોએ ઇનિશિયલ ફેઝ બિફોર 1857, રાઈટ, એની પહેલા યુરોપિયન કેવી રીતે હતા, વોટ હેપન્ડ ઇન ધી 1857 એન્ડ આફ્ટર 1857. ત્રણ ટાઈપની જે લેન્ડ સેટલમેન્ટ સિસ્ટમ હતી, પરમનન્ટ સેટલમેન્ટ એટલે કે જમીનદારી, રૈયતવારી અને મહાલવારી. આ ત્રણ ટાઈપની સિસ્ટમ કેવી હતી, શું હતું, 2 થી 3 વાર પૂછાઈ ગયેલો સવાલ, ક્વાઇટ ઇઝી, બધાને ખબર છે. બરાબર. ઇન્ડિયન વોર ઓફ ઇન્ડિપેન્ડન્સ, ક્વીન્સ પ્રોક્લેમેશન, અને પછી આવે આપણી રિલિજિયસ રિફોર્મ મુવમેન્ટ્સ. આના પરથી આ વખતે એકાદ સવાલ આવી શકે. બરાબર. પર્ટિક્યુલરલી ગુજરાતના કન્ટેક્સમાં પૂછશે. બરાબર. તો 19th સેન્ચુરીની આજુબાજુ ગુજરાતમાં કયા પ્રકારની મુવમેન્ટ થઈ, એક ફ્રેશ લુક જેવો 2-5 સેકન્ડ તમે આપી દીધો. રાઇઝ ઓફ નેશનલિઝમ ક્યાં અને કેમ જોવા મળ્યો, અર્લી ફેઝ ઓફ ધી કોંગ્રેસ. બરાબર. So 1885 to 1920, then comes the Gandhi and national horizon પર એમના થોટ્સ એન્ડ ઇમ્પેક્ટ. એકાદ સવાલ તમે એટલીસ્ટ એક્સપેક્ટ કરજો, દરેક વખતે પેપરમાં એક સવાલ GS1 માં એમની આજુબાજુ હોય છે. આ વખતે મને લાગે છે સરદાર પટેલ અથવા તો આંબેડકર સાહેબ ઉપર એમના કન્ટ્રીબ્યુશન, એમની મુવમેન્ટમાં એક્શન્સ અને ટાસ્ક પર સવાલ આવી શકે. સુભાષચંદ્ર બોઝને પણ ઇગ્નોર ન કરે. સો બધાનું મોરલેસ એકાદ બ્રીફ આઈડિયા તમે અત્યાર સુધીમાં આઈ થિંક લઈ લીધો હશે. હોવું જોઈએ. મહાગુજરાત મુવમેન્ટ પર એકાદ વાર સવાલ પૂછાયા છે. બાકી કઈ રીતે સ્ટેટ્સનું રીઓર્ગેનાઇઝેશન થયું, કઈ મુવમેન્ટ થઈ હતી, સિટી રિવેરો પલ્લુ કેવા કંઈક હતા, અને એનાથી પહેલી વાર સાઉથમાં સ્ટેટ્સના ડિવિઝનની શરૂઆત થઈ હતી. ઇનિશિયલી કોંગ્રેસ એટલે કે એ વખતની રૂલિંગ કોંગ્રેસ મૂડમાં નથી. ઇવેન્ચ્યુઅલી લિંગ્વિસ્ટિક ગ્રાઉન્ડ્સ પર, ભાષાના ગ્રાઉન્ડ્સ પર તોફાનો થયા એન્ડ લોટ ઓફ થિંગ્સ હેપન. કલ્ચરલ હેરિટેજ ધ સેકન્ડ કમ્પોનન્ટ. સો આમાંથી તમને 4-5 સવાલ જોવા મળશે. હમણાંથી ટ્રેન્ડ એવો જોવા મળ્યો છે કે ધીસ 10 ક્વેશ્ચન્સ આર કમ્બાઇન્ડ ફ્રોમ હિસ્ટ્રી એન્ડ કલ્ચરલ પર્સપેક્ટિવ. રાઈટ. તો તમને અહીંયા એક કમ્બાઇન્ડ એપ્રોચ રાખશો, બહુ ઈઝી રહેશે. અને આ છે ને આની વાર્તા ખબર હોવી જોઈએ. ઇન્ડિયન કલ્ચર શું છે, કલ્ચર શું છે, કયા કયા પ્રકારના આર્ટ ફોર્મ્સ હોય, લિટરેચર શું છે, કેવી રીતે આર્કિટેક્ચર બને, કેવી રીતે સ્કલ્પચર બને, આ બધા વચ્ચેનો તફાવત શું, એન્શિયન્ટ ટાઈમથી મોડર્ન ટાઈમ સુધી એમાં કેવું આવ્યું, કેવા આવ્યા, બધું તમને અહીંયા એક ગ્લિમ્સમાં. સો તમે જેને પણ વાંચ્યું હોય, ફાઇન, અધરવાઇઝ હસુતાબેન સેધાણી અને જોરાવરસિંહ જાદવનું ખાલી પહેલું ચેપ્ટર વાંચી જાઓ. You will have most of ideas. Art and craft of Gujarat, socio-cultural contribution, socio-cultural context of the ભવાઈ. ભવર પઈ દર વખતે આઈ થિંક 3 કે 4 પેપર એકવાર, એટલે 25% ચાન્સ હોય છે સવાલ એના પર આવવાનો. બટ મોર ચાન્સ ઇઝ ઓલવેઝ ઓફ ટ્રાઇબલ કલ્ચર અને કોસ્ટલ કલ્ચર. આના પર લગભગ દરેક પેપરમાં એક સવાલ હોય છે. અને હમણાંથી ફોક કલ્ચર પણ એટલું જ ઇમ્પોર્ટન્સ મેળવી રહ્યું છે. સિનેમાના પણ સવાલો ઘણી બધી વાર રિપીટ થાય છે. તો લોકલ સિનેમા અને એની ઇમ્પેક્ટ, ગાંધી વગર પેપર શક્ય નથી. સો આઈધર ગાંધી વિલ બી ધેર ઇન હિસ્ટ્રી or in our thoughts and in idea about freedom, an idea about Swaraj, overall એમનું contribution. These are the things you will find. And ultimately એક સવાલ ફિમેલ લોરેટ્સ, ફિમેલ 3-4 ફિમેલ ઓથર્સને યાદ કરીને જોજો. મોસ્ટલી મોડર્ન ટાઈમ્સના કયા કયા ફિમેલ ઓથર્સ છે જેમણે કંઈક સિગ્નિફિકન્ટ કામ કર્યું, 2-4 કોલમિસ્ટને એનું જનરલ કરી લેશો તો પણ તમારું એક સરસ કમ્પોનન્ટ થઈ જશે. This is where a lot of logical and connected questions will come, which is geography. Geography ના 5 સવાલ તમને રિલેટિવલી ઈઝા પડશે. આ પેપરમાં સૌથી ઈઝી કમ્પોનન્ટ હોય. અને very soon I will be taking regular sessions and I will be completing 100% geography for everyone. Multiple sessions થશે તો કદાચ I will be covering the whole syllabus, whole conceptual ideas and how geography leads to all other subjects and its deviations. So that will be planned later on, but અત્યારે ખાલી તમને એક ઉપર છેલ્લી સમજ આપી દઉં. ફિઝિકલ ફીચર્સ અને રિસોર્સિસ પર જનરલી ક્લાસ 1-2 માં સવાલ પૂછતા નથી જીપીએસસી વાળા. યુપીએસસી વાળા પૂછે છે. તો લેન્ડફોર્મ્સ ને આ બધા ટોપિકને તમે અત્યારે નહીં જુઓ તો પણ ચાલશે. બરાબર. પણ એક તમને આઈડિયા હોવો જોઈએ કે આની સોઇલ કેવી છે,
પથરાળ છે કે કેમ, અને કયા ટાઈપની વોટર અને વેજીટેશન પેટર્ન જોવા મળે છે. મેજર તમને અહીંયા કમ્પોનન્ટ જોવા મળે તો ઇકોનોમિક અને જીઓગ્રાફીને ભેગા કરીને, એટલે કે જેને કહીએ ઇકોનોમિક જીઓગ્રાફી, આ કમ્પોનન્ટ તમને સારો એવો ડોમિનેટ કરશે પેપરમાં. એગ્રીકલ્ચર, લાઇવસ્ટોક, એગ્રીકલ્ચર પર તમને સવાલ પૂછશે. મોરલેસ એકચ્યુઅલી જીઓગ્રાફી છે ને એ ઇકોનોમિક જીઓગ્રાફીને હેન્ડલ આવશે. સો કઈ જગ્યાએ કઈ ઇન્ડસ્ટ્રી બની, ક્યાં માઇનિંગ થાય, કેમ થાય, ભારતના કયા ભાગમાં કેમ થાય, અને ઇફેક્ટિવલી ગુજરાતના કયા ભાગમાં કેવું જોવા મળે છે, રાઈટ, કઈ કઈ જગ્યાએ શું. બટ ધીસ ઇઝ મોર ઓર લેસ યુ વિલ બી કવરિંગ ઇનટુ યોર, આઈ થિંક જીએસ માં તમારું કવર થઈ ગયું હશે, એડિટોરિયલ્સમાં પણ તમને જોવા મળશે. ઇન્ડિયાનું ઓવરઓલ તમને ખબર હોવી જોઈએ કેટલા સેક્ટર છે, પ્રાઇમરી સેક્ટર, સેકન્ડરી સેક્ટર, ટર્શિયરી સેક્ટર અને અલ્ટિમેટલી સર્વિસ સેક્ટર. કયામાંથી કેમ શિફ્ટ થઈ, ઇન્ડિયાએ મેન્યુફેક્ચર સેક્ટરનું સ્કીપ કર્યું અને એના લીધેની ઇકોનોમિક ઇમ્પેક્ટ, and India's service-based economy and advantages and limitations. Right. So all things will be there in economic geography. Barabar. Then comes geography. Now another aspect which is called a demographic geography or social geography. Right. મોટા ભાગે આપણા મગજમાં કેવી ઇમેજ હોય કે જીઓગ્રાફી ઇઝ જસ્ટ પ્યોર આપણને પર્વતો ને ફીચર્સ ને એ બધી વસ્તુઓ, પણ તમે જો સિલેબસમાં આને ખાલી 25% વેઇટેજ આપ્યું છે. ઓલ્ધો 2 થી 3 સવાલ તમને ઉપરના કમ્પોનન્ટમાંથી પૂછશે, આ ત્રણેય કમ્પોનન્ટમાંથી ઓલમોસ્ટ એક સવાલ તમને જોવા મળશે. મોરલેસ ડેમોગ્રાફી ક્યાં છે, કેમ છે, જેન્ડર રેશિયો વધી રહ્યો છે, ઘટી રહ્યો છે, પોપ્યુલેશન રેટ ગ્રોથ, વધારો ઘટાડો, ડેમોગ્રાફિક ડિવિડન્ડ, રૂરલ કમ્પોઝિશન, રેસ, રિલિજન ડિસ્ટ્રીબ્યુશન, કમ્પોઝિશન, રિલિજન, લિટરસી, એજ્યુકેશન, હેલ્થ, ને બધા જ જે એસ્પેક્ટ છે જે સોસાયટીના ઓવરઓલ ફંક્શનિંગને હદ કરે છે, ટચ કરે છે, એના પર તમને ઘણું બધું સવાલ પૂછાઈ શકે છે. અહીંયાથી એટલીસ્ટ એક સવાલ તમે એક્સપેક્ટ કરો. અને લાસ્ટ વન ઇઝ ધી ડેવલપમેન્ટલ એન્ડ એન્વાયરમેન્ટલ જીઓગ્રાફી, કે કઈ રીતે ઓવરઓલ સસ્ટેનેબલી ગ્રો કરી શકાય, ગ્લોબલાઇઝેશન, એની ઇમ્પેક્ટ, ઇકોનોમિક અને લેટેસ્ટ મિશન્સ. રિઝલ્ટ્સ પર સવાલ પૂછાઈ શકે, ક્લાઇમેટ ચેન્જ ને આના પર એસે પણ પૂછાઈ શકે, પૂછાઈ ગયા હશે રાધર, બરાબર, અને પોલ્યુશન હેઝાર્ડ ને આ બધા પર એકાદ એસે તમને અહીંયાથી મળે. એટલીસ્ટ એકાદ થી બે સવાલ તમને અહીંયાથી પણ એકાદ સવાલ લગભગ જેવા મળી જાય. સો માય લોજિક ઇઝ 1 1 1 ફ્રોમ 2 3 અને 4, અને ઉપરના જે ટોપિક છે એમાંથી 2. સો આ પ્રકારે જીઓગ્રાફીના સવાલો જનરલી એક ટેન્ડન્સીથી પૂછાતા હોય છે. હવે આપણે ઓવરઓલ ખાલી એટલું સમજી લઈએ કે પેપર વખતે GS1 માં માઇન્ડસેટ વાઇઝ એક વસ્તુ યાદ રાખવાની. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ એડવાઇઝ ઇઝ 50 માર્કનું દર કલાકે, બરાબર, એવરી 1 hour પતે એટલે 50 માર્કનું લખાઈ જવું જોઈએ. એટલે 5 ક્વેશ્ચન એટલે 12 મિનિટમાં એક ક્વેશ્ચન લખાવો જોઈએ. This is my first advice. So you have to finish your paper. Second is બહુ સુલેખન ને બધા સ્પર્ધામાં ના જતા. Anything is okay. સુવાચ્ય અક્ષરો, સુલેખન નથી કરવાનું, સુવાચ્ય, બરાબર, બહુ થઈ ગયું. એનાથી વધારે આપણે બહુ કઈ મોતીના દાણા જેવા અક્ષરોમાં ટાઈમ બગાડવાની તો જરૂર નથી જ. રાઈટ. સો ધીસ ઇઝ ધી ફર્સ્ટ થિંગ. સેકન્ડ થિંગ હિયર which is very important is about the content and time allocation to each question. મોટા ભાગે અમુક ટોપિક હશે જેના પર તમારી જોડે બહુ વધારે કન્ટેન્ટ હશે. સો ઇફ 100% or 10 marks નો ક્વેશ્ચન છે, you will have the material of an whole essay. Problem here is you have to reduce and provide as per the context. બરાબર. So even if you know much, it's of no use if you cannot contextualize. Right. So આ પેપરમાં ઘણી બધી વસ્તુ એવી હશે જે તમને ખબર પડતી હશે, તો એને શોર્ટમાં ડિમાન્ડ પ્રમાણે જ લખજો. ઠીક છે. તો અને હા, પ્લીઝ દરેક ક્વેશ્ચનને સરખો ફરી એકવાર યાદ કરાવી દઉં છું, દરેક ક્વેશ્ચનને ઇક્વલ વેઇટેજ આપજો. નાઉ વોટ આઈ મીન ઇઝ, ફોર એક્ઝામ્પલ, તમને જીઓગ્રાફીના 10 છે, 5 ક્વેશ્ચન છે, એમાંથી છે 4 પ્રોપર આવડે છે, એક ઓકે ઓકે આવડે છે. હિસ્ટ્રીના 5 માંથી તમને 3 સારા આવડે છે, 2 ઠીકઠાક છે. કલ્ચરના 5 માંથી તમને 1 આવડે છે, 2 ઠીકઠાક છે, અને 2 સાવ એ ગપગોળા વાદળ બનાવવાનું છે. બરાબર. સો વોટ આઈ એમ સેઇંગ ઇઝ ગીવ each and every question sufficient 12 minutes.
આનો એડવાન્ટેજ એ રહેશે કે તમે જ્યારે આ ગપગોળા મારશો કે જે વીકર આન્સર્સ છે ને એ પણ તમારા સુધરશે, અને જે આન્સર તમને ખબર છે, કોન્ફિડન્ટ છે, એ તો તમે આમ પણ સારા લખવાના છો, રાઈટ? સો વાઇલ યુ આર રાઇટિંગ જીએસ, મેક શ્યોર કે તમે આ કરો. અને મારી પ્રેફરન્સ છે, મારી એડવાઇસ છે, this is again up to you. Don't look and read the whole paper at the first glance. જ્યારે તમને કે પેપર ખોલો, ખાલી એટલું જોઈ લેવાનું બધા પેપર છપાયેલા છે, ક્વેશ્ચન પેપર બરાબર પ્રિન્ટ છે, 99.99% હોય જ છે, બરાબર? એન્ડ ધેન તમે ખાસ યાદ રાખો, કોઈ પણ ક્વેશ્ચનને બધા ક્વેશ્ચનને જોવાની જરૂર નથી. જે એક એક ક્વેશ્ચન લેતા જાઓ અને લખતા જાઓ, એક એક ક્વેશ્ચન લેતા જાઓ, લખતા જાઓ. પહેલો વાંચો અને લખો, ધેટ્સ ઇટ. 12 મિનિટમાં પૂરું કરો, મેથોડોલોજીકલ, લોજિકલ. અને જો ઇન કેસ તમારે ડીલે થાય છે પહેલા કલાક પછી, સો ડોન્ટ વેઇટ ફોર ધ થર્ડ આવર જ્યાં તમારું બગડશે. ફોર એક્ઝામ્પલ, ઘણી વાર એવું થશે કે પહેલા કલાકના અંતે માંડ 4 ક્વેશ્ચન થાય. સો વોટ યુ હેવ ટુ ડુ, યુ હેવ ટુ રિડ્યુસ ધ ટાઈમ ઇન ધી નેક્સ્ટ 60 મિનિટ્સ. તો અહીંયા જે તમે આને 15 મિનિટની લક્ઝરી આપી ને પેલા 4 સવાલને, you have to now compensate with 10 into 6. So અહીંયા 4 question, અહીંયા 6 question, જેથી ફરી પાછા તમે લાસ્ટ 5 question માટે તમારી જોડે હોલ 60 મિનિટ્સ એટલે કે 12 મિનિટનો રેશિયો આવી જશે. આવું હશે તો તમારો એકાદ ક્વેશ્ચન માટે છેલ્લે 5 મિનિટ વધશે. નાઉ ધીસ ઇઝ ઓર્ડર. ડિસિપ્લિન રહેવું બહુ અઘરું છે, ટાઈમ મેનેજમેન્ટના ઇશ્યુ થશે, પણ એટલીસ્ટ દરેક ક્વેશ્ચન માટે સફિશિયન્ટ ટાઈમ મળે એટલું રાખજો. અને એક લાસ્ટ એડવાઇસ, જો પેપર તમે જોયું, બરાબર? આ તમારા હાથમાં આવ્યું પેપર, અને આ છો તમે, આ તમે જોયું અને તમને ખબર પડી, ઓહ, there are 3 questions કે જેમાં આ બોલ છે અને આ જમીન પર પડ્યા બાદ ખબર ક્રેઝી બોલ નો કોન્સેપ્ટ આપણે બાઉન્સ થાય, બસ. એટલે પેપર વાંચ્યા પછી તમને બાઉન્સ થાય એવી ફિલિંગ વધારે આવે છે. તો ઓલવેઝ ટ્રસ્ટ, બરાબર? આ ગોળો હોય ને, આવો આ લાઈટ નો ગોળો છે, ઇમેજિન કરો. ઓલવેઝ ટ્રસ્ટ યોરસેલ્ફ કે ઇફ યુ હેવ ડાઉટ્સ ઓન 3 ક્વેશ્ચન્સ અને તમને નહીં ખબર કે આ મહાન આર્ટ એન્ડ કલ્ચર નો પીસ કે હિસ્ટોરિકલ પીસ ક્યાંથી આવ્યો, તો ટ્રસ્ટ મી, 95 to 99% of the whole aspirants will have the exact same feeling. So your reaction pattern has to be positive. અને મજા આવશે કે હાલો આજે તો કંઈક નવું જ ખોલી નાખીએ, ભલે વાંચવા વાળાનું દુઃખ થાય તો એમની મજબૂરી, બરાબર? અમે થોડું કીધું હતું, બરાબર? So go with this aspect. Otherwise, GS1 is much more trickier, and I had one of the very significant improvements in my 2 papers where I was rejected in one, and one of the biggest reason was મારા 46 marks હતા ખાલી, બરાબર? While I got rejected by 3 to 4 marks, બરાબર, or 10 marks around, at that time મારા ખાલી માર્ક્સ એ ટોપિકમાં 46 હતા ગુજરાતીમાં, બરાબર? અને એસએ માં પણ મારા 40, આમાં GS1 માં પણ 46 હતા. બટ GS1 માં જે તમને ગેઇન થાય ને, ઇફ યુ કેન નો હાઉ ટુ રાઇટ, સો GS1 માં મારો 46 માંથી 63.5 સુધી મારી જર્ની હતી. એન્ડ ધેટ ઇઝ વેર આઈ એકચ્યુઅલી વોન ધ હોલ બેટલ, રાઈટ? સો આપણને એવું લાગે કે બીજા બધા સબ્જેક્ટ છે, GS2 છે, GS3 છે, 3 પણ ચેલેન્જિંગ હોય છે, પણ એટલીસ્ટ લોકોને 2 બહુ ઈઝી લાગે, રાઈટ? અને એમાં 70-75 લઈ આવો. પણ પ્રોબ્લેમ એ છે કે આમાં મેજર લોકોનું પેપર સારું જશે, and it will be easy, it will be convenient, it will be comfortable. So તમારો ગોલ શું હોવો જોઈએ? તમારો ગોલ એ હોવો જોઈએ કે GS1 ની અંદર દરેક ક્વેશ્ચનને ઇક્વલ વેટેજ આપી અને એટેન્ડ કરી લો. મે બી ધીસ કુડ બી વન ઓફ ધ બેસ્ટ થિંગ યુ કેન એવર ડુ. ઠીક છે? સો ઓલવેઝ અન્ડરસ્ટેન્ડ ધીસ રિક્વાયરમેન્ટ, બરાબર? કે ઇટ ઇઝ વેરી વેરી એસેન્શિયલ કે તમે એને ઇક્વલ ટાઈમ આપો, બધા ક્વેશ્ચનને એટેન્ડ કરો, એક પોઝિટિવ એપ્રોચ રાખો, અને ગમે તે થાય પેપર પૂરું કરીને આવજો. છેલ્લે કઈ ના થાય તો સફેદ પેપર આવે, ગીતો કે ભજન ના લખતા, બરાબર? કે જેથી કોઈ ઓફેન્ડ થઈ જાય, પણ એટલીસ્ટ લોજિકલી જે ફાવે એક રીઝન્ડ આર્ગ્યુમેન્ટ લખીને આવશો, તો ખરાબ વસ્તુમાં પણ 1 કે 2 આન્સરનો 1 કે 2 માર્કનું બોનસ મળી જશે, રાઈટ? સો આઈ થિંક કે ધીસ ઇઝ સફિશિયન્ટ. આઈ હોપ કે તમારું GS1 નું પણ પેપર સારું જાય. GS2 માં આપણે થોડી ડિટેલમાં ચર્ચા કરીશું, બટ આઈ હોપ કે મારું આ એક ફાસ્ટ રિવિઝન, અને મારો હેતુ એટલો જ છે કે આમાં કઈ છે સિલેબસમાં, આ તો બધું આવડે,
સિલેબસ પરથી તમને જરા આન્સર્સ લખતા આવડી જાય ને, that is where you will feel that now you are much more comfortable, and don't worry about revisions or multiple answers if you have written not written. તમારા પડોશીએ વધારે લખે ને કઈ વાંધો નહીં, એમ કે ભાઈ તું વધારે વાંચીને લખજો, હું વાંચ્યા વગર લખીશ કદાચ સારું લખી આવીશ, right? So don't worry, whatever you have done is enough. બરાબર, and now the time is move focus on the second half of the whole examination and go ahead full throttle. ઠીક છે? So all the best. વાહ, આ થમ છે હો. All the best. All the best. Keep learning. Keep enjoying. Bye bye. Take care. આપણો રેકોર્ડિંગ આપણે આટલું સુધી રાખીશું. ઠીક છે? ચલો મળીએ. Bye bye.